द्वारका जिल्लामां कोरोनाने लईने राहतना समाचार आव्या छे। जिल्लो कोरोना मुक्त बनता तंत्रए राहतना श्वास लीधा छे, साथे वेक्सिनेशननी कामगीरी पण झड़पी बनी हुई। गुजरात राज्यमां वेक्सिनने लईने द्वारका जिल्लो 1-10 क्रममां समाविष्ट थयो छे। तंत्र द्वारा वेक्सिनेशनने लईने सारी कामगीरी बजावामां आवी रही होई, साथे लोको पण मास्क अने सोशियल डिस्टन्सनुं पालन करता थया छे। છેલ્લા એક અઠવાડિયાથી દ્વારકા જિલ્લામાં એક પણ પોઝિટિવ કેસ નોંધાયો નથી, સાથે જિલ્લામાં હાલ એક પણ એક્ટિવ કેસ નથી। જિલ્લો સંપૂર્ણ કોરોના મુક્ત બન્યો છે। દ્વારકા જિલ્લા માટે રાતની સાથે સારા સમાચાર કહી શકાય, સાથે જિલ્લામાં વેક્સિનેશનની કામગીરી પૂરજોશમાં ચાલુ હોય। રાજ્યમાં દ્વારકા જિલ્લાની કામગીરી વેક્સિનેશનને મામલે નોંધપાત્ર રહી છે। જિલ્લામાં કુલ 4,70,000 વેક્સિનના ડોઝ આપવામાં આવ્યા છે, તો જિલ્લામાં 15 જેટલા ગામડાઓમાં સંપૂર્ણ ગામમાં વેક્સિન અપાઈ ચૂકી છે। હાલ દ્વારકા જિલ્લામાં કોરોનાને લઈને તંત્ર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં 100% વેક્સિનેશનની કામગીરી પર ભાર મૂકી પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે દ્વારકા જિલ્લો કોરોના મુક્ત બનતા તંત્ર અને લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે। દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે એક સારા સમાચાર એ છે કે છેલ્લા 6 દિવસથી કોરોનાનો એક પણ કેસ જોવા મળેલ નથી અને હાલ એક પણ એક્ટિવ કેસ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે નહીં। આ ઉપરાંત જો રસીકરણની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યાર સુધી રસીકરણમાં તાલુકા લેવલ અને તમામ આરોગ્ય કર્મચારીઓએ ખૂબ સારી કામગીરી કરી છે અને જેમાં કુલ 15 જેટલા ગામો દ્વારા 100% રસીકરણની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે। રસીકરણ અભિયાન જ્યારથી શરૂ થયું ત્યારથી અત્યાર સુધી વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુલ 4,70,000 ડોઝ આપવામાં આવ્યો છે। બીજું એ જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવાય છે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાએ આ રસીકરણની સુંદર કામગીરી કરી અને ગુજરાત રાજ્યમાં પ્રથમ 10 ક્રમાંકમાં સ્થાન પણ મેળવ્યું છે।